નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 9મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરીએ પહેલા આપ સૌને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે। ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા પેઇડ કોર્સીસ એક્સેસ કરી શકો છો। કરંટ અફેરનો કોર્સ છે જેમાં તમને ઈ બુક્સ, પીડીએફ, ટેસ્ટ, વિડીયો લેક્ચર આ બધું મળે છે। જેટલા યુટ્યુબમાં છે બધા આની અંદર પણ લેક્ચર અવેલેબલ છે। થોડાક વધારે તો મળશે, ક્લિયર, પણ જેટલા યુટ્યુબમાં છે એટલા તો 100% અપલોડ કરેલા જ છે, અને એના ઉપરાંત પણ અમુક કોઈક સ્પેશિયલ વિડીયો પણ આપણે બનાવશું। કંડક્ટરની ભરતી આવે છે તો કંડક્ટરનો પણ સંપૂર્ણ કોર્સ છે। તમારે જો અત્યારે બાય કરવો હોય તો અત્યારે તમને 599 રૂપિયામાં પડશે, બરાબર। હવે પછી આ પ્રાઇસની અંદર તમને આપણો કંડક્ટરનો કોર્સ છે ક્યારેય નહીં મળે, તો આ શરૂઆત છે, બરાબર, એટલા માટે આ 599 રૂપિયામાં આપણે સેલ કરીએ છીએ, બરાબર। નેક્સ્ટ પ્રાઇસ આપણી 3000 જેટલી રહેશે, બરાબર। તો જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ જાય। શરૂ કરીએ આજનો 9મી ઓગસ્ટનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં શરૂઆત કરીએ। સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ સાઉદી અરબના જેદ્દામાં રશિયા યુક્રેન યુદ્ધ પર છે એક બેઠક થઈ છે, જેમાં રશિયા યુક્રેન યુદ્ધ છે એ કઈ રીતે સમાપ્ત કરવું, બરાબર, એનો અંત કેવી રીતે લાવવો, એના અંગે આ બેઠક થઈ છે। અને એના અંગે જે યુક્રેનના રાષ્ટ્રપતિ છે કોણ છે? વ્લાદિમીર ઝેલેન્સ્કી, બરાબર। તો વ્લાદિમીર ઝેલેન્સ્કી છે પોતાના વિચારો રજૂ કરવાના છે, ઓકે। તો આ બેઠક છે એમાં ભારત તરફથી કોણે ભાગ લીધો? પ્રશ્ન પહોંચે તો ભારત તરફથી ભાગ લીધો અજીત ડોવાલે। બધામાં મોદી સાહેબ નો જાય સમાધાન કરાવવા, તો અહીંયા અજીત ડોવાલ સાહેબ છે, બરાબર, એમણે ભાગ લીધો। ઓપ્શન બી આપણો આન્સર થશે। તો હાલમાં જ છે રશિયા યુક્રેન વોર ઉપર છે અત્યારે સાઉદી અરબના જેદ્દામાં એક બેઠક થઈ, બરાબર। આ તમે સાઉદી અરબ જોવ છો, અહીંયા જેદ્દા આવેલું છે, બરાબર, અને અહીંયા એની રાજધાની રિયાદ છે, ઓકે। તો આ બેઠક જેદ્દામાં થઈ છે, અને એમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે આપણા ભારતના અજીત ડોવાલ, એમણે ભાગ લીધો। રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારની વાત આવી તો ભારતમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારની મદદ માટે 4 ડેપ્યુટી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હોય, એટલે કે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર હોય, ઓકે। તો આ 4માં અત્યારે કોણ કોણ છે? એક છે રાજસ્થાનના, પછી બીજા છે ડી પલસલગીકર, અને ત્રીજા છે વિક્રમ મિશ્રી, અને ચોથા છે પંકજ કુમાર સિંહ। આ હમણાં જ નવા બન્યા, તો આ બધાને યાદ રાખીશું, બરાબર। બાકી સાઉદી અરબના જેદ્દામાં બીજી કઈ કઈ ઇવેન્ટો થઈ છે અગત્યની? ફીફા ક્લબ વર્લ્ડ કપ 2023નો એ સાઉદી અરબના જેદ્દામાં થવાનો છે, અને અરબ લીગ સમિટ છે, બરાબર, એ પણ સાઉદી અરબના જેદ્દામાં થવાનું છે। બે અગત્યના પોઈન્ટ છે જે સાઉદી અરબ સાથે સંકળાયેલા છે, એને પણ યાદ રાખીશું। ઓઆઈસી ની બેઠક પણ ત્યાં થઈ હતી હમણાં જ, બરાબર, ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોર્પોરેશન, એની બેઠક પણ સાઉદી અરબમાં। હાલમાં જ સમાચારોમાં જોવા મળેલી માસી એપ, બરાબર, માસી એપ આ કયા સંગઠન દ્વારા વિકસિત કરવામાં આવી છે? તો આ માસી એપ છે, બરાબર, એ એનસીપીસીઆર એ વિકસિત કરી છે। એનસીપીસીઆર નું પૂરું નામ શું? નેશનલ કમિશન ફોર ચાઇલ્ડ રાઇટ પ્રોટેક્શન, ઓકે। તો હાલમાં જ છે આ નેશનલ કમિશન ઓફ ચાઇલ્ડ રાઇટ પ્રોટેક્શન છે, બરાબર, એમના દ્વારા છે આ માસી એપ છે, બરાબર, એ શરૂ કરવામાં આવી છે, ઓકે। આ શેના માટે શરૂ કરી છે? તો કે નિરીક્ષણ અને મોનિટરિંગના હેતુથી આ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે। પૂરું નામ આનું શું છે? મોનિટરિંગ એપ ફોર સેમલેસ ઇન્સ્પેક્શન, આ એનું પૂરું નામ છે। બાકી નેશનલ કમિશન ઓફ ચાઇલ્ડ રાઇટ પ્રોટેક્શન, ઓકે, એના અત્યારે અધ્યક્ષ અથવા તો ચેરમેન કોણ છે? તો કે પ્રિયાંક કાનૂનગો। આ મહિલા અને બાલ વિકાસ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે। સ્થાપના આની 2007માં થયેલી છે। મુખ્ય મથક આનું ક્યાં આવ્યું? તો કે નવી દિલ્હીમાં આવેલું છે। તો 4-5 અગત્યના મુદ્દા છે, બરાબર, અહીંથી તમારા જીપીએસસી ના ક્વેશ્ચન છે, બરાબર, એ નીકળી શકે, અથવા તો જીપીએસસી માં વાક્ય આપી શકે ફક્ત 1-2 વાળા, બરાબર, આ ધ્યાન રાખવાનું। નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણી સામે સ્ક્રીન ઉપર આવી ગયો છે। પ્રશ્ન એવો છે કે હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ભારતમાં 19 નવા જિલ્લાના નિર્માણ માટે વિધાનસભામાં પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો છે? ચલો એક મસ્ત જાણવા જેવું કહું, ચલો આ રાજ્ય છે ત્યાં 33 જિલ્લા છે। હવે તમને એમ થશે કે 33 જિલ્લા તો આપણા ગુજરાતમાં, પણ ભારતમાં 2 રાજ્ય એવા હતા કે જ્યાં
ગુજરાત ઉપરાંત પણ 33 જિલ્લા હતા, બરાબર. 33 જિલ્લા ક્યાં ક્યાં હતા? તો એક તો ગુજરાતમાં તો છે જ, બરાબર. બીજે ક્યાં ક્યાં હતા? બીજે એક તો તેલંગાણામાં મેં એકવાર વાત કરી, યાદ છે ને બધાને? તેલંગાણામાં 33 જિલ્લા છે એવું એકવાર કીધું હતું. અને બીજે ક્યાં છે? રાજસ્થાનમાં. હવે રાજસ્થાનમાં 33 નથી, યાદ રાખજો. રાજસ્થાનની સરકારે 19 નવા બનાવ્યા. તો 19 નવા બનાવે તો કુલ કેટલા થાય? તો કે 52 થાય, પણ 52 નથી, ત્યાં કુલ 50 થયા. શું કામ 50 થયા? બે જિલ્લા છે, બરાબર, એને રદ કર્યા, બરાબર. કયા કયા? જોધપુર અને જયપુર. બે જિલ્લા રદ કરી અને એમાંથી 4 નવા જિલ્લા બનાવ્યા. જયપુર જોધપુર રદ કરી એમાંથી 4 નવા જિલ્લા બનાવ્યા. એક ગ્રામીણ ને શહેરી ને એવું કંઈક છે, બરાબર, જયપુર જોધપુર રદ કરીને. તો એ ટાઈપના અત્યારે કુલ રાજસ્થાનની અંદર કુલ જિલ્લાની સંખ્યા કેટલી થઈ ગઈ? પહેલા 33 હતા, 19 નવા બન્યા, તો ટોટલ 52 નથી થયા, યાદ રાખજો. ટોટલ કેટલા થયા છે? 50 થયા છે. રાજસ્થાનમાં હવે કુલ જિલ્લાની સંખ્યા પૂછે તો એ કેટલી છે? તો કે 50 છે. આ ધ્યાન રાખજો, બરાબર. તો 3 રાજ્યમાં 33 જિલ્લા હતા, હવે રાજસ્થાનમાં 50 થઈ ગયા. હવે 33 જિલ્લા ધરાવતા રાજ્ય કેટલા? તો કે બે, તેલંગાણા અને ગુજરાત, બરાબર. તો આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ હોય તો હવે આ ખાલી વાંચી દઉં છું તમને કે રાજસ્થાનમાં છે 19 નવા જિલ્લા બન્યા છે. ઓકે, 33 જિલ્લા હતા, બે જિલ્લા રદ કરી અને કુલ 19 નવા જિલ્લા બન્યા. એટલે હાલ રાજસ્થાનમાં કેટલા જિલ્લા છે? તો કે 50 છે. હવે રાજસ્થાનમાં 50 જિલ્લા થયા. ગુજરાતમાં 33 જિલ્લા છે. આ ઉપરાંત તેલંગાણામાં પણ કુલ 33 જિલ્લા છે. સૌથી વધારે ક્યાં છે? સૌથી વધારે આવ્યા છે યુપીમાં, કુલ 75 જિલ્લા છે, બરાબર. અને ત્યારબાદ મધ્યપ્રદેશ બીજા ક્રમે આવે, કુલ 53 જિલ્લા છે મધ્યપ્રદેશની અંદર, બરાબર. 53મો કયો બન્યો? તો મઉગંજ. આ પણ લેટેસ્ટ છે, આમાંથી પણ પ્રશ્ન પૂછી શકાય. બાકી રાજસ્થાનના કુલ 4 પ્રોડક્ટને હમણાં જીઆઈ ટેગ મળ્યા હતા, એને યાદ કરી લઈએ. ગઈકાલના જ વિડીયોમાં ચર્ચા કરી હતી આપણે. રાજસ્થાનનું ઉદયપુરનું કોફ્ટગીરી મેટલ ક્રાફ્ટ, એને જીઆઈ ટેગ મળ્યો હતો. બિકાનેરનું કશીદકારી ક્રાફ્ટ, એને જીઆઈ ટેગ મળ્યો હતો. ઉસ્તકળા ક્રાફ્ટ, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો, એ પણ બિકાનેરનું છે. અને બાંધેજ ક્રાફ્ટ, એ જોધપુરનું છે, એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. આ બધા પ્રોડક્ટ છે જીઆઈ ટેગ મળ્યા છે એ રાજસ્થાન. હાલમાં જ કેન્દ્રીય ગૃહ સચિવનો કાર્યકાલ છે 1 વર્ષ માટે લંબાવી દીધો. ગૃહ સચિવ કોણ છે? પ્રશ્ન ખાલી એટલો છે. અજય કુમાર ભલ્લા અત્યારે શું છે? ગૃહ સચિવ. ઓપ્શન સી આપણો આન્સર થશે. રાજીવ ગાબા છે એ કેબિનેટ સેક્રેટરી છે, બરાબર. એમને પણ યાદ રાખીશું. શું કામ? તો કે એનો કાર્યકાલ પણ વધાર્યો છે. ઓકે, તો એને પણ યાદ રાખીશું. એનો કાર્યકાલ પણ વધ્યો છે રાજીવ ગાબાનો. અને રાજીવ ગાબાએ એક રેકોર્ડ બનાવ્યો છે, બરાબર. રેકોર્ડ શું બનાવ્યો છે? તો કે સૌથી લાંબા સમય સુધી કેબિનેટ સેક્રેટરી રહ્યા છે. સૌથી લાંબા સમય સુધી કેબિનેટ સેક્રેટરી રહ્યા છે. તો એ પણ અગત્યનો મુદ્દો છે. તો ગૃહ સચિવનો કાર્યકાલ 1 વર્ષ માટે વધાર્યો છે. ઓકે, કોણ છે? અજય કુમાર ભલ્લા, આપણા ગૃહ સચિવ. રાજીવ ગાબાનો પણ કાર્યકાળ વધાર્યો છે. આ સાથે રાજીવ ગાબા સૌથી લાંબો સમય સુધી કેબિનેટ સચિવ બનનાર વ્યક્તિ બન્યા છે, બરાબર. અને કોણનો રેકોર્ડ તોડ્યો છે? તો કે બીડી પાંડેનો રેકોર્ડ તોડ્યો છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન છે જાપાન ઓપન 2023 ટુર્નામેન્ટ. આ જાપાન ઓપન છે, બરાબર. તો કઈ રમતની ટુર્નામેન્ટ છે? યાદ રાખજો, બેડમિન્ટન. બેડમિન્ટનની રમતની ટુર્નામેન્ટ છે, બરાબર. પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું છે? તો કે વિક્ટર એક્સેલ્સન ને ડેનમાર્કના ખેલાડી છે. ઓકે, એ પણ યાદ રાખીશું. તો વિક્ટર એક્સેલ્સન જીત્યું છે, તો આન્સર થશે ઓપ્શન બી. તો હાલમાં જ છે જાપાન ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ વિક્ટર એક્સેલ્સને જીત્યું છે. જાપાનમાં દૈહાત્સુ નામના શહેરમાં આનું આયોજન થયું હતું. ડેનમાર્કના ખેલાડી છે. મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? આન્સી યંગે, સાઉથ કોરિયાના ખેલાડી છે. બસ આટલું યાદ રાખશો થઈ જશે. એક બેડમિન્ટનની રમતની ટુર્નામેન્ટ છે, યાદ રાખી લેવાનું. બાકી ગ્રાન્ડ સ્લેમ પણ થાય ટેનિસના, બરાબર. ઓસ્ટ્રેલિયન ઓપન, યુએસ ઓપન, એ બધાના નામ પણ ઓપન ઉપરથી હોય તો પણ એ ટેનિસની રમતના હોય, બરાબર. ચલો, ડિજિટલ ઇન્ડિયા રિસ્ક વી સંગોષ્ઠીનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો ડિજિટલ ઇન્ડિયા રિસ્ક વી, વી છે અહીંયા 5th જનરેશન માટે યુઝ કર્યું છે, બરાબર. વી એટલે કે 5. તો આ આયોજન થયું છે આઈઆઈટી મદ્રાસમાં. તો આન્સર આવશે આઈઆઈટી મદ્રાસ. તો ડિજિટલ ઇન્ડિયા રિસ્ક વી સંગોષ્ઠીનું આયોજન છે ભારતમાં આઈઆઈટી મદ્રાસ ખાતે કરવામાં આવેલું છે. આઈઆઈટી મદ્રાસમાં તંજાનિયાના ઝંઝીબારમાં આનું આયોજન કરવામાં આવેલું છે. અને રિસ્કનું પૂરું નામ પૂછે તો રિડ્યુસ ઇન્સ્ટ્રક્શન સેટ કમ્પ્યુટર, આ એનું પૂરું નામ છે. આ સાયન્સ એન્ડ ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ પૂછી શકાય, અહીંથી ક્વેશ્ચન પૂરું નામ આવી શકે.
વિશ્વ આદિવાસી દિવસ ક્યારે ઉજવાયેલો છે? 9 ઓગસ્ટ. 9 ઓગસ્ટે હોય વિશ્વ આદિવાસી દિવસ. તો 9 ઓગસ્ટ 2023 ના રોજ વિશ્વ આદિવાસી દિવસ, વર્લ્ડ ટ્રાઇબલ ડે ની ઉજવણી કરવામાં આવેલી છે. 9 ઓગસ્ટના દિવસને આદિવાસી દિવસ તરીકે ઉજવવા માટે છે ડિસેમ્બર 1994માં પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો સંયુક્ત રાષ્ટ્રમાં, અને 1995માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો. તો સૌથી પહેલી વખત ઉજવાયેલો ક્યારે વિશ્વ આદિવાસી દિવસ? તો કે 1995માં. અને એ પહેલા 1993નું જે વર્ષ હતું એને આંતરરાષ્ટ્રીય આદિવાસી વર્ષ તરીકે ઉજવવામાં આવેલું હતું. આ પણ યાદ રાખવા જેવું પોઈન્ટ છે. બરાબર. અને અટલ બિહારી વાજપેયીની સરકાર હતી એ વખતે ભારત સરકાર દ્વારા વર્ષ 2004માં ટ્રાઇબલ અફેર મંત્રાલય એટલે કે આદિજાતિ બાબતોનું મંત્રાલય છે એની સ્થાપના કરવામાં આવી. 2004 પહેલા આપણા ભારતમાં બરાબર આદિજાતિ બાબતોના મંત્રાલય નહોતા. તો આદિજાતિ બાબતોનું મંત્રાલય એની સરકાર એની આદિજાતિ બાબતોનું મંત્રાલય એની સ્થાપના કરવાનું શ્રેય કોને જાય છે? તો કે અટલ બિહારી વાજપેયીને. અટલ બિહારી વાજપેયી છે એને 2015માં ભારત રત્ન મળ્યો હતો, એને પણ યાદ રાખીશું. અને ભારતના ટ્રાઇબલ અફેર મંત્રી, આદિજાતિ બાબતોના મંત્રી કોણ છે? અર્જુન મુંડા છે. થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લે. આજે થોડાક ઓનલાઈન ક્વેશ્ચન વધારે કરાવું છું કેમ કે હમણાંથી એમસીક્યુ ઓછા બનાવું છું. બરાબર. પણ ટેસ્ટમાં તમને એમસીક્યુ જ મળે છે, તો સજેશન એવું છે કે તમે ટેસ્ટ આપો, એમાં તમને એમસીક્યુ ની પ્રેક્ટિસ થઈ જશે. સૌથી પહેલો ક્વેશ્ચન છે, મેકડોનાલ્ડ ઇન્ડિયા એમના દ્વારા ભારતના કયા શહેરમાં પોતાનું એરપોર્ટ ડ્રાઈવ થ્રુ રેસ્ટોરન્ટ શરૂ કરવામાં આવ્યું છે? તો આ મુંબઈ ખાતે શરૂ કર્યું છે. તો આન્સર આવશે મુંબઈ. મેકડોનાલ્ડે મુંબઈમાં આ ટાઈપનું એરપોર્ટ પોતાનું રેસ્ટોરન્ટ શરૂ કર્યું છે. તમે હજી બિલ બનાવી કાઉન્ટર ઉપરથી તમે માત્ર લેવા જ પહોંચો ત્યાં સુધીમાં તમારો ઓર્ડર રેડી થઈને આવી જાય એ ટાઈપનું રેસ્ટોરન્ટ. સુપ્રીમ કોર્ટ દ્વારા નીચેનામાંથી કોને દિલ્હી વિદ્યુત નિયામક આયોગના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો એ જસ્ટિસ જયંતનાથને નિયુક્ત કરવામાં આવેલા છે. ગંગા નદીની બહેન તરીકે ઓળખાતી દેવિકા નદી બરાબર હાલમાં ચર્ચામાં રહી હતી, તો આ ભારતના કયા રાજ્યમાં અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલી છે? આ જમ્મુ અને કાશ્મીરમાં આવેલી છે. તો આ ખાસ યાદ રાખવા જેવો મુદ્દો છે, જમ્મુ કાશ્મીરમાં આવેલી છે. ભારતની સ્વદેશી નાગ એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ એના તમામ પરીક્ષણ છે બરાબર સફળતાપૂર્વક પસાર કર્યા છે. હેલિના બરાબર, હેલિના શું કામ કહેવાય છે આને? તો કે આ નાગ મિસાઇલને તમે હેલિકોપ્ટરમાંથી છોડો બરાબર, તો એને હેલિના કહેવાય. આના તમામ પરીક્ષણ છે એ સફળ થયા છે. આ કઈ કંપનીએ બનાવી છે? આ DRDO બનાવી છે. ધ્યાન રાખજો, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે નથી બનાવી. ઘણાને મગજમાં એવું સાંટતું હોય તો ધ્યાન રાખજો. હાલમાં જ કયા દેશે પોતાના અમહારા ક્ષેત્રમાં આપાતકાળ જાહેર કર્યો છે? તો ઇથોપિયાએ પોતાના અમહારા ક્ષેત્રમાં આપાતકાળ એટલે કે ઇમરજન્સી ડિક્લેર કરી છે. અદિચેયનલુર પુરાતત્વીય સ્થળ, ત્યાં આઇકોનિક સાઇટ મ્યુઝિયમ બનાવવા માટે આધારશિલા રાખવામાં આવી છે. તો કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. હાલમાં ચર્ચામાં રહેલું નયા સવેરા યોજના છે એના અંતર્ગત માઇનોરિટીને ફ્રી કોચિંગ આપવામાં આવતું હતું. આ ભારતના કયા મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવેલી હતી? આ યોજના છે ને અત્યારે બંધ કરી દીધી છે. પહેલી વાત તો એ નયા સવેરા યોજના અંતર્ગત માઇનોરિટી ફ્રી કોચિંગ મળતું હતું બરાબર, તો આ યોજના છે બંધ કરી દીધી. બંધ શું કામ કરી? કેમ કે ગવર્મેન્ટ છે બરાબર એ એવું પ્રમોટ નથી કરતી કે તમે કોચિંગ આપો બરાબર, એટલા માટે આ યોજનાને બંધ કરી દીધી બરાબર. તો શિક્ષણ જ એવું આપવું જોઈએ કે કોચિંગની જરૂર ના પડે, ગવર્મેન્ટ એવું કહે છે બરાબર. તો એટલા માટે આ યોજના છે એને બંધ કરી દીધી છે. ઘણા રાજ્યો ચલાવે છે પણ કેન્દ્ર સરકારની આ યોજના હતી એટલા માટે આ બંધ કરી દીધી. આ લઘુમતી બાબતોનું મંત્રાલય યોજના ચલાવતું હતું, હવે બંધ કરી દીધી છે. હાલમાં જ અમૃત ભારત સ્ટેશન યોજના એના અંતર્ગત કેટલા સ્ટેશન છે એનો પુનર્વિકાસ કરવામાં આવશે? તો આ અમૃત ભારત સ્ટેશન હેઠળ છે કુલ 1309 રેલવે સ્ટેશનો છે એનો વિકાસ કરવામાં આવશે. 508 સ્ટેશન માટે અત્યારે પીએમ મોદીએ આધારશિલા રાખી હતી. તો અહીંયા આપણો વિડીયો સમાપ્ત થાય છે. બાકી ટેસ્ટ છે તમે આપી શકો છો બરાબર. તો શરૂઆતમાં આપણે 24 કલાક સુધી કન્ટેન્ટ ફ્રી રાખતા હતા, હવે ક્યારેક ક્યારેક રાખશું બરાબર. રાખશું ત્યારે તમને આપણા વોટ્સએપ ગ્રુપમાં અથવા તો એપ્લિકેશનની અંદર છે બરાબર તમને નોટિફિકેશન આવી જશે. તો સજેશન એવું છે કાં તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો બરાબર, અથવા તો આપણા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે એમાં જોડાઈ જાઓ. તો જ્યારે પણ ફ્રી ટેસ્ટ સિરીઝ કે એવું કંઈ અપલોડ કરવામાં આવશે તો એ તમે એમાં જોડાઈ શકશો બરાબર. અથવા જો તમારે રાહ જોવાની
ટેવ નથી તો 499 વાળો કોર્સ છે, અત્યારે 200 રૂપિયામાં મળે છે, તો એ લઈ લ્યો. 6 મહિનાની વેલિડિટી મળશે. 6 મહિના સુધી કોઈ પણ ચિંતા નહીં તમારે, બરાબર. બધું કન્ટેન્ટ રેગ્યુલર અપલોડ થશે, એ બધું તમે એક્સેસ કરી શકશો. ક્લિયર?